ઉનાળામાં સાંજે શાક ખાવું ના હોય ને ત્યારે દાળ ઢોકળી તો બધાને ભાવે અને પેટ પણ ભરાય. અને લગભગ ગુજરાતી ઘરોમાં દાળ ઢોકળી તો બનતી હોય છે. પણ ઘણાને દાળ ઢોકળીમાં ઢોકળી રબર જેવી સ્ટીકી થતી હોય અથવા દાળ ઢોકળી ઠંડી થયા પછી ઢોકળી એકબીજા સાથે ચીપકી જતી હોય છે. વર્ષોથી હું મારા ઘરમાં દાળ ઢોકળી બધાને બનાવે ને તેમ જ બનાવું છું, પણ માત્ર એક જ ટ્રીક એવી વાપરું જેથી દાળમાં ઢોકળી એકદમ ફૂલ જેવી હળવી, ફ્લફી અને મોંમાં મૂકતા ઓગળી જાય એવી સોફ્ટ બને અને વળી ઠંડી થયા પછી એકબીજા સાથે ચીપકે પણ નહીં. તો આજે આપણે એક ટ્રીક વાપરી અને આ દાળ ઢોકળી બનાવશું અને સાથે મારા ઘરમાં દાળ ઢોકળી સાથે બનતી વાનગીઓનું એક અનોખું કોમ્બિનેશન પણ બનાવશું. બનાવવાની શરૂઆત ઢોકળીનો લોટ બાંધવાથી કરીએ, જેના માટે એક પોળા વાસણમાં 2 કપ ઘઉંનો રોટલીનો લોટ ઉમેરશું. તેની સાથે 1/4 કપ બેસન પણ ઉમેરી દઈશું. હવે મસાલામાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું, સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરી દેવાની છે. હવે 1 ટેબલસ્પૂન તેલ પણ ઉમેરી દઈશું. ત્યાર પછી હાથ વડે બધા મસાલા લોટમાં મિક્સ કરી દઈશું. લોટમાં મસાલા મિક્સ કર્યા પછી 1 કપ પાણીમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ લોટ બાંધી લેવાનો છે. દાળ ઢોકળીનો લોટ આપણે થેપલાનો લોટ બાંધીએ ને તેવો સોફ્ટ રાખવાનો. અહીં હવે લોટ બંધાઈ ગયો છે તો ઉપરથી માત્ર સહેજ એવું તેલ ઉમેરી લોટનો થોડો એવો મસળી લઈશું. હવે મસળેલા લોટને ઢાંકણ ઢાંકી માત્ર 10 મિનિટ કૂણવા રાખશું. લોટ કૂણવાય છે ને એ દરમિયાન મેં અહીં અડધો કપ તુવેર દાળને કુકરમાં 4 સીટી કરી અને બાફી અને રાખી છે. અહીં તુવેર દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે તો હવે તેને બ્લેન્ડ પણ કરી લઈશું. દાળ બ્લેન્ડ થઈ ગયા પછી જુઓ અહીં એકદમ લિક્વિડી મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે દાળ પણ વઘારી લઈએ, જેના માટે ખાસ યાદ કરી ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં જ 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. ગરમ થયેલા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું, 1 સૂકું લાલ મરચું ઉમેરશું, 1 બાદિયાન ફૂલ પણ ઉમેરશું અને સાથે 2 તજ લવિંગ પણ ઉમેરી દેવાના છે. હવે મીઠા લીમડાના પાન ઉમેરશું. તેની સાથે 1/8 ટીસ્પૂન હિંગ પણ ઉમેરી દઈશું. દાળ ઢોકળીના વઘારમાં બાદિયાન અને તજ લવિંગની સ્મેલ બહુ જ સરસ લાગે છે. વઘારમાં બધું ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે 1 નાના ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. તેની સાથે 2 લીલા મરચાંના ટુકડા ઉમેરશું અને અડધો ઇંચ ખમણેલું આદું પણ ઉમેરી દઈશું. હવે બધું વઘારમાં મિક્સ કરી અને સાતળશું. ટમેટા સતળાય છે ને તો સાથે મસાલો પણ કરી લઈએ, જેના માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. હવે મસાલાને ટમેટા સાથે વઘારમાં સહેજ એવા મિક્સ કરશું જેથી સતળાઈ જાય. તુરંત જ તેલમાં બ્લેન્ડ કરેલી તુવેર દાળ પણ ઉમેરી દેવાની છે. દાળ ઉમેરતા સતળાયેલો વઘાર છે ને તે ઉપર આવી જશે. સાથે દાળના ખાનામાં ઉમેરેલું 2 ગ્લાસ પાણી પણ દાળમાં ઉમેરી દેવાનું છે, જેથી દાળની થિકનેસ ઓછી થઈ જાય. હવે સાથે સિંગદાણા પણ ઉમેરી દઈશું. સિંગદાણા તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછા ઉમેરવાના, પણ 20 થી 25 જેટલા દાણા તો ઉમેરવાના જ. દાળ ઢોકળીમાં સિંગદાણાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તેની સાથે 1 લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે. સાથે 1 ચમચી જેટલો ગળાશ માટે ગોળ ઉમેરશું. હવે બધું હલાવી અને મિક્સ કરશું અને દાળ ઉકળવા દઈશું. લગભગ 2 જ મિનિટમાં દાળ ઉકળવાની શરૂઆત થઈ ગઈ છે અને બીજી સાઈડ ઢોકળીનો લોટ કૂણવાઈ ગયો છે. તો ઢાંકણ ખોલી લોટને થોડો એવો મસળી લઈશું. ત્યાર પછી લોટમાંથી 4 મોટા લુવા બનાવી લઈશું. 4 લુવા બની જાય ને એટલે બાકીના લોટમાંથી નાની સાઈઝના લુવા બનાવી લેવાના છે. અહીં જુઓ, લુવા તૈયાર થઈ ગયા પછી નાના લુવા અને મોટા લુવાનો ડિફરન્સ તમે જોઈ શકો છો. મોટા લુવામાંથી ઢોકળી બનાવશું અને નાના લુવામાંથી ઢોકળી સાથે ખાઈ શકાય ને તેવા થેપલા બનાવવાના છીએ. અને અહીં ટોટલ બધી વસ્તુનું માપ આપણે 4 વ્યક્તિ ખાઈ શકીએ ને તેટલું લીધું છે. તો પ્રથમ મોટા લુવામાંથી 1 લુવો ગોળ વાળી લઈશું. હવે કોરા લોટમાં બોળી અને તેમાંથી પાટલીની સાઈઝની મોટું થેપલું વણી લેવાનું છે. અહીં જુઓ, વણતા હવે મોટી સાઈઝનું પતલું થેપલું વણાઈ ગયું છે. તો હવે પીઝા કટર લઈશું અને તેના વડે આ થેપલામાં કટ પાડી લેવાના છે. એક સાઈડ કટ પડી જાય ને એટલે ક્રોસ કરી બીજી સાઈડ કટ પાડશું, જેથી શક્કરપારા જેવી ઢોકળી તૈયાર થઈ જાય. અહીં ઢોકળી બની અને તૈયાર થઈ ગઈ છે, પણ હજુ તો આ કાચી છે. તો હવે ગેસની લો ફ્લેમ પર ઉકળતી દાળમાં એક પછી એક ઢોકળી ઉમેરતી જવાની છે અને ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. વણેલા થેપલાની ઢોકળી ઉકળતી દાળમાં ઉમેરાઈ ગયા પછી એક વખત ચમચાથી બધું મિક્સ કરશું, જેથી ઢોકળી નીચે ચીપકે નહીં અને એકબીજા સાથે પણ ચીપકે નહીં.
હવે આ જ રીતે બાકીના 4 મોટા લુવામાંથી વણતા જવાના છે અને તૈયાર થયેલી ઢોકળીને દાળમાં ઉમેરતી જવાની છે. પણ એક વસ્તુ યાદ રાખવાની કે દર વખતે ઢોકળી ઉમેર્યા પછી એક વખત ચમચો તો જરૂરથી ફેરવવાનો. અહીં ઉકળતી દાળમાં ઢોકળી ચડતી જશે અને દાળમાં ઉપર આવતી જશે અને તરવા લાગશે, જે તમને દેખાતી પણ જશે. તમે કહેશો કે આ રીતે તો બધા ઢોકળી બનાવે છે, તેમાં વળી ટ્રીક શું? પણ નોર્મલ રીતે બનતી આ દાળ ઢોકળીનો વિડીયો હવે પછી ખાસ જોજો, કારણ કે હવે આપણે જે રીતે આગળ કરશું ને તેથી ઢોકળી એકદમ ફ્લફી અને મોંમાં મૂકતા ઓગળી જઈને તેવી પોચી બનશે. બધી ઢોકળી ઉમેરાઈ ગયા પછી હવે કુકરને પહેલાં સાદું ઢાંકણ ઢાંકી લગભગ 1.5 થી 2 મિનિટ મીડિયમ ફ્લેમ પર ચડવા માટે રાખી દઈશું. 1.5 મિનિટ પછી ચડતી ઢોકળીમાં તમે જોઈ શકો છો કે ઢોકળી બધી ચડી અને ઉપર આવી ગઈ છે, જે પરફેક્ટ ઢોકળી ચડ્યાની નિશાની છે. પણ ઢોકળી પોચી નથી થઈ. આવી દાળ ઢોકળીમાં ઠંડી થયા પછી આ ઢોકળી છે ને તે એકબીજા સાથે ચીપકી જશે. પણ ફ્લફી અને રૂ જેવી પોચી ઢોકળી બનાવવા માટે ઢોકળી ચડી જાય ને પછી કુકરનું ઢાંકણ લગાવી દઈશું. ઢાંકણ લગાવાઈ જાય ને એટલે કુકરની સીટી લગાવી દેવાની છે. બસ ગેસની ફ્લેમ હાઈ કરી કુકરમાં માત્ર એક જ સીટી કરવાની છે. એક સીટી થઈ ગયા પછી ગેસ બંધ કરી દઈશું. ફક્ત આ એક જ ટ્રીક કરવાથી, એટલે કે કુકરમાં એક સીટી કરવાથી દાળ ઢોકળીની ઢોકળી છે ને તે એકદમ ફ્લફી અને સોફ્ટ બને છે અને દાળ ઢોકળી ઠંડી થયા પછી ઢોકળી એકબીજા સાથે ચીપકતી પણ નથી. હવે દાળ ઢોકળી થાય છે ને એ દરમિયાન આપણે બનાવેલા નાના લુવામાંથી થેપલા પણ બનાવી લઈએ. એક લુવાને પાટલી પર લઈ થોડું વણી લઈશું અને ત્યારબાદ થોડું એવું તેલ અને લોટ ઉમેરી વાળી લઈશું. ત્યાર પછી કોરા લોટના મદદથી થેપલું વણી લેવાનું છે. વણાઈ ગયેલા થેપલાને ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તવામાં ઉમેરી અને નોર્મલ આપણે જે રીતે તે થેપલા બનાવતા હોઈએ ને તે જ રીતે શેકી લેવાનું છે. શેકાઈ ગયેલા થેપલાની ડીશમાં કાઢી લઈશું અને આ જ રીતે બધા થેપલા બનાવી અને તૈયાર કરી લેવાના છે. થેપલા થયા ને એ દરમિયાન દાળ ઢોકળીનું કુકર ઠંડુ થઈ ગયું છે, તો હવે કુકરનું ઢાંકણ પણ ખોલીશું. ઢાંકણ ખોલતા જ તમે જોઈ શકો છો કે એકદમ લાલ ચટક કલર સાથે દાળ ઢોકળીમાં વઘારેલું તેલ બધું ઉપર આવી ગયું છે. એકદમ માપના રસા સાથે કલરમાં એકદમ ઉજળી અને એકદમ ફ્લફી ઢોકળી બની અને તૈયાર છે. નોર્મલ દાળ ઢોકળી જેવી જ દેખાતી આ ઢોકળી જ્યારે તમે ચાખશો ને ત્યારે તમને ઓટોમેટિક તેમાં ડિફરન્સ ખ્યાલ આવી જશે. બહુ પતલો પણ નહીં અને બહુ ઘટ પણ નહીં તેવા માપના રસા સાથે બનેલી દાળ ઢોકળીને આપણે સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈએ. હવે સાંજની ડીશમાં બનાવેલા થેપલા અને કેરીના છુંદા સાથે ગરમા ગરમ એકદમ રૂ જેવી પોચી દાળ ઢોકળી પીરસી પણ લઈએ. ફક્ત કુકરમાં એક જ સીટી લગાવવાથી બનતી આ દાળ ઢોકળી છે ને તમે આ રીતે બનાવીને ખાશો ને પછી જ ખ્યાલ આવશે કે રૂ જેવી પોચી દાળ ઢોકળી ખાવાની મજા જ અલગ છે. અને તેમાં પણ મારા ઘરમાં તો દાળ ઢોકળી સાથે થેપલા ખવાય છે, એટલે થેપલામાં દાળ ઢોકળી રહી અને જો ના ખાધી હોય ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. સાથે રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને હા, આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી બધી રેસીપી તમે યુટ્યુબ પર અને ફેસબુક પર જોઈ શકો. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.